સ્વાધ્યાય 14.5 દાખલા નંબર 5 6.1 સેમી લંબાઈનો રેખાખંડ PQ જેનો વ્યાસ છે તેવું વર્તુળ દોરવાનું કીધું છે. આપણે રેખાખંડ PQ નું માપ તમને રકમમાં 6.1 સેન્ટીમીટર આપેલું છે, એના ઉપરથી આપણે વ્યાસ દોરવાનો છે અને એના ઉપરથી આપણે વર્તુળ પસાર કરવાનું છે. તો આપણે સ્કેલ અને પેન્સિલની મદદથી 6.1 સેન્ટીમીટરનું પહેલા છે માપ લેશું અને રેખાખંડ રચીશું. તો 6.1 એટલે 6ની ઉપર અહીંયા આપણે એક કાપો રાખીએ તો અહીંયા આપણે 6.1 સેન્ટીમીટરનું રેખાખંડ આપણે પી અને ક્યુ રચાશે. અહીંયા લખવાનું છે 6.1 સેન્ટીમીટર. તેની ઉપરથી આપણે રચનાના મુદ્દા લખશું કે પહેલો પોઈન્ટ કે 6.1 સેન્ટીમીટરનો રેખાખંડ પી ક્યુ દોરો. પછી બીજો પોઈન્ટ, હવે છે આપણે વર્તુળ દોરવાનું છે તો સૌથી પહેલા આપણે પી અને ક્યુ નો લંબ દ્વિભાજક દોરીશું. તો આપણે પરિકરની મદદથી પી અને ક્યુ આ જેટલું માપ આપેલું છે એનાથી અડધાથી વધારે માપ લઈ આપણે ઉપર અને નીચે બે ચાપ મારશું. પી ને કેન્દ્ર ગણી ઉપર ચાપ અને નીચે ચાપ, એના પછી ક્યુ ને કેન્દ્ર ગણી ઉપર ચાપ અને નીચે ચાપ, અને આ ચાપ બે જ્યાં છેદે ત્યાં આપણે એક્સ અને વાય નામ આપીશું. તો આપણે બીજો પોઈન્ટ લખીએ કે રેખાખંડ પી ક્યુ નો લંબ દ્વિભાજક દોરો. પછી પી ને કેન્દ્ર ગણી ઉપર અને નીચે ચાપ દોરો. ત્રીજો પોઈન્ટ, ક્યુ ને કેન્દ્ર ગણી ઉપર અને નીચે ચાપ દોરો. આ ચાપ જ્યાં છેદે ત્યાં, અહીંયા આપણે બે ચાપ દોરી છે, એ જ્યાં છેદે ત્યાં ઉપર એક્સ નામ અને નીચે વાય નામ આપવાનું છે. તો જ્યાં છેદે ત્યાં એક્સ અને વાય નામ આપો. હવે નામ અપાઈ ગયા પછી આપણે એક્સ અને વાય ને જોઈન્ટ કરવાનો છે, એટલે કે આપણે એમાંથી એક રેખા પસાર કરવાની છે. અને જે આપણે રેખાખંડ પી ક્યુ આપેલું છે ત્યાં મધ્ય બિંદુમાં જે વચ્ચે બિંદુ છે ત્યાં જ્યાં છેદે ત્યાં આપણે ઓ નામ આપીશું. તો આપણે ચોથો પોઈન્ટ લખશું કે રેખાખંડ પી ક્યુ ને જ્યાં છેદે ત્યાં બિંદુ ઓ નામ આપો. હવે ત્યાર પછી આપણે વર્તુળ દોરવાનું કીધું હતું, તો આપણે પી ઓ અથવા ઓ ક્યુ કોઈ પણ માપ લઈને આપણે વર્તુળ દોરવાનું છે. તો આપણે અહીંયા આપણે પી અને ઓ નું માપ લેશું અને અહીંયા ઓ ને કેન્દ્ર ગણી આપણે અહીંયા પી માંથી છે એ વર્તુળ પસાર કરશું, અને જે પી માંથી પસાર થતું હોય તે આપણે ક્યુ માંથી પણ પસાર થવું જોઈએ. કે આપણે માપ છે એ પી ઓ નું માપ પણ સરખું છે અને ઓ ક્યુ નું માપ પણ સરખું છે, તો બંને માપ સરખા છે તો આપણે પી અને ક્યુ માંથી પસાર થતું એક આપણે વર્તુળ દોરવાનું છે. તો ત્યાર પછીનો પોઈન્ટ લખશું કે બિંદુ પી અને ક્યુ માંથી પસાર થતું વર્તુળ દોરો. તો વિદ્યાર્થીઓ, અહીંયા આપણો દાખલા નંબર 5 છે 6.1 સેન્ટીમીટર લંબાઈનો, જે પી ક્યુ આપણે વ્યાસ દોર્યો હતો અને તેના ઉપરથી આપણે વર્તુળ દોરતા શીખા. દાખલા નંબર 6 જોઈએ કે કેન્દ્ર સી અને ત્રિજ્યા 3.4 સેમી વાળું વર્તુળ રચો, તેની કોઈ પણ જીવા રેખાખંડ એબી દોરો. રેખાખંડ એબી નો લંબ દ્વિભાજક રચો અને સી માંથી પસાર થાય છે કે કેમ તે ચકાસો. આપણે કેન્દ્ર બિંદુ સી આપેલું છે, એના ઉપરથી આપણે ત્રિજ્યા પણ આપેલી છે 3.4 સેન્ટીમીટર. હવે આપણે સી ને કેન્દ્ર ગણી 3.4 સેન્ટીમીટર ત્રિજ્યા લઈ આપણે એક વર્તુળ દોરશું અને એના ઉપર આપણે જીવા રેખાખંડ એબી જે આપેલો છે તે આપણે દોરવાનો છે અને પછી આપણે એનો લંબ દ્વિભાજક રચવાનો છે. હવે એ લંબ દ્વિભાજક છે એ સી માંથી પસાર થાય છે કે નહીં તે આપણે ચકાસવાનું છે. તો આપણે જોઈએ કે સી ને કેન્દ્ર ગણવાનું કીધું છે, તો કોઈ પણ જગ્યાએ આપણે અહીંયા વચ્ચે સી લઈએ. તો આપણે પોઈન્ટ લખશું
के कागड़ पर बिंदु सी नक्की करो। त्यार पछी आपणे 3.4 सेंटीमीटर त्रिज्या कीधी हती, तो आपणे स्केल अने परिकर नी मदद थी 3.4 सेंटीमीटर तननी उपर झीणा झीणा चार कापा लेवाना छे अने अहींया 0। 3.4 सेंटीमीटर परिकरमां त्रिज्या लीधी अने सी उपर परिकरने अणી રાખી અને એક આપણે વર્તુળ દોરવાનું છે। તો આપણે બીજો પોઈન્ટ લખશું, સી ને કેન્દ્ર ગણી 3.4 સેન્ટીમીટર ત્રિજ્યા વાળું એક વર્તુળ દોરો। હવે આપણે જીવા રેખાખંડ એબી દોરવાનો કીધો છે, તો આપણે કોઈ પણ માપ લીધા વગર આપણે રેખાખંડ એબી છે વર્તુળ ઉપર દોરવાનો છે। હવે જીવા એટલે શું, કે જીવા છે બે વર્તુળમાં છે, વર્તુળને સ્પર્શ કરતી હોય એવા બે બિંદુને જીવા કહેવાય। તો આપણે રેખાખંડ એબી જે વર્તુળ ઉપર પણ આ બે બિંદુઓ આવે છે અને આ જીવા પણ થાય છે, તો આપણે રેખાખંડ એબી દોર્યો। તો આપણે ત્રીજો પોઈન્ટ લખશું કે વર્તુળ પર વર્તુળમાં એક જીવા રેખાખંડ એબી દોરો। હવે એનો આપણે લંબ દ્વિભાજક કીધો છે, લંબ દ્વિભાજક એટલે આપણે ખબર જ છે કે આપણે જે એબી નું માપ છે એનાથી થોડું ઓછું માપ રાખીને આપણે લંબ દ્વિભાજક દોરવાનું છે। આપણે એને કેન્દ્ર ગણી આપણે ઉપર ચાપ મારશું અને નીચે ચાપ મારશું, બી ને કેન્દ્ર ગણી ઉપર ચાપ મારશું અને નીચે ચાપ મારશું, પછી આપણે જે છે બે બિંદુઓ અહીંયા આપેલા છે ત્યાં આપણે જ્યાં છેદે છે ત્યાં એમ નામ આપશું અને નીચે એન નામ આપશું। હવે એમ અને એન ને આપણે જોઈન્ટ કરશું એટલે કે આપણે એક રેખા પસાર કરશું, જે આ રેખા આપણે જે મધ્ય બિંદુ સી કીધું હતું તેમાંથી પસાર થાય છે। તો આપણે ચોથો પોઈન્ટ લખશું કે જીવા રેખાખંડ એબી નો લંબ દ્વિભાજક રેખા એમ એન રચો, તે વર્તુળનું કેન્દ્ર, આપણે વર્તુળનું કેન્દ્ર કયું હતું, સી હતું, તો વર્તુળનું કેન્દ્ર સી માંથી પસાર થાય છે। તો અહીં આપણે દાખલા નંબર 6 છે કમ્પ્લીટ થાય છે। દાખલા નંબર 5 અને દાખલા નંબર 6 છે આપણે નોટબુકમાં શીખ્યા, દાખલા નંબર 7 તમારે જાતે કરવાનો અને દાખલા નંબર 8 થી અને નેક્સ્ટ